બેટા મસ્ત આજે મારું પહેલું પેપર. અરે વાહ, કેવું ગયું બેન પેપર? મસ્ત ગયું. ધીરેથી બે ત્રણ ગરબા લઈ આવી દેજો, આપણે મસ્ત એના માળા બનાવીને ટીંગાડ દેવું. તો પહોંચી ગયા છે અમે પાર્ટી પ્લોટમાં. હવે જઈએ. हेलो फ्रेंड, जय श्री कृष्ण, जय माताजी। सवारना बने छे भजिया नास्ता में। मैंने पूछू खोटे खोटे मैं कीधु कि भजिया बनाई नहीं खा, भजिया बनाई नहीं खा। તમારે નો કે ભાઈ તમને ખબર છે કે તમે મને કયો ને એટલે હું પછી એ વસ્તુ બનાવી નાખું. मैं तो खाली बने के नाश्ता में हूं करूं, त्रण फेरी पूछो मैं कि भजिया बनाई नहीं तो हाथी बनाई नहीं બનાવી નહીં ગજર પછી. અરે મસ્ત કુરકુરા કડકડિયા ભજીયા બનાવ્યા, ઓલા પોચા વાળા નથી બનાવ્યા, हां ક્રિસ્પી ક્રિસ્પી વાળા બનાવ્યા. હાલો તો આવી જાવ બધા ચા પાણી નાસ્તો કરવા, વિડિયો તો ચાલુ કરવા દે. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને ઘરના બધા કામ થઈ ગયા, ચા પાણી નાસ્તો જ કરવાનો છે. સાહેબે મને નાસ્તામાં કીધું કે ભજીયા બનાવી નાખ, તો મેં બે ખાવા ભજીયા બનાવી નાખ. તને ઈનો ખબર કે આપણે મસ્તી મોઢાના મોરારી, આપણે કોઈ ના નો પાડી શકે, કોઈનું અપમાન થાય ને એવું આપણાથી સહન ન થાય. કેમ કે મને રસોઈ બનાવવાનું કોક કહીને કે આ બનાવી નાખ એટલે આ ફટ તો કે હાથ જ બનાવી નાખો, તો મેં કીધું બનાવી નાખ. મને એમ કે તું મસ્તી કરે. મારે ના જો બનાવી નાખ નજર સામે લાય, નહીતર એમ થાય કે ખોટું બોલું. તો એટલે અમે ભજીયાના શોખીન છે કે હાલતા ચાલતા આમાં મોઢામાં છે ને ભજીયાનું જ નામ આવે. તો કોને કોને આટલા વાલા છે ભજીયા એ મને કહેજો. જે નાસ્તામાં ભજીયા ખાય, આમ તો ખાય જ. સાહેબે તો કાલે ખાધા હતા, આજે ભજીયા ખાયા. સારું હાલો, તો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને આનું નામ જ છે જીવન, બરાબર ને? મોજથી રહેવાની, બીજું કઈ નહીં. હાલો હવે ઠરી જાય, હાલો નાસ્તો કરીને પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો સાહેબ અત્યારે છે ને ધારાનું આધાર કાર્ડ ગોતે છે. ઈ મહિનો દી પહેલા મારી પાસેથી આધાર કાર્ડ લઈ ગયા હતા અને પછી પાછા ઘરે લઈ આવ્યા નથી ને ઈ મને એમ કે હું ઘરે લઈ આવ્યો હતો. તો એ ક્યારના ગોતે છે. આજે કેમ કે ધારાને સ્કૂલે જોઈએ છે એટલે યાદ આવ્યું, એટલે હવે ગોતવા વર્ગા, નહીતર તો એ ગોત જ નહીં. ત્યાં ક્યાંથી હોય સાહેબ? તમે લઈ ગયા તા, નથી લઈ આવ્યા, પાકી ખબર છે મને. જો અત્યારે છે ને ન્યૂઝ જોતા હતા, હોય ન્યૂઝ જોતા જોતા વળી હું વિચાર આવ્યો ને તે આધાર કાર્ડ ગોતવા લાગી ગયા. વળી પાછા ગયા, નથી ત્યાં નથી. મેં કાલે બધું ત્યાં ઝાપટ ઝુપટ કરીને વાયરું, આ ઠેલી ખાલી છે. બોલો હવે ઓલા રૂમમાં કબાટમાં ફાઇલ પડી ઈ લઈ. અરે ન્યાય નથી, એમ આધાર કાર્ડ પડ્યું હોય સાહેબ. આધાર કાર્ડ ની થેલીમાં હતી, પણ થેલી તમે લઈ આવ્યા જ નથી. દુકાને જઈશે, 100% ની વાત છે. કાગળિયા બધાય તમે લઈ આવ્યા જ નથી, તમે ભૂલી ગયા. ઓલી ફાઇલ માં જોઈ લ્યો, હાલો ઓલી રૂમ માંથી ફાઇલ કાઢી લ્યો, એમાં જોઈ લ્યો, હાલો. એટલે તમારા મનને શાંતિ થઈ જાય. નથી લઈ આવ્યા, 100% ની વાત છે. એટલી વાર સાફ સફાઈ થઈ હોય તો મને ખબર ન પડે તો કાગળિયા કાઢીને જોઈ ન લઉં ઠેલીમાં. જવા દઉં કઈ? હું હાલો ગોતી દઉં. એ ફાઇલ લઈ આવ્યા, જો આમાં બધા એમાં ડોક્યુમેન્ટ છે. હવે આગળ ઊંધા ને હવરા બધા કરી નાખશો. હવે આપણે જોતા હશે તો નહીં મળે. એવું છે નહીં, હવે મૈસૂર નો હે, સોમનાથ નો છે. પેલા જોઉં સોમનાથ નો છે, જોઉં પેલા સોમનાથ છે, જવજી લાઈવ સામે ફોટો છે તો એ નથી ખબર. જોઉં આ માનવ કેટલા વર્ષનો હતો? 5-6 વર્ષનો હતો. આ જો ત્યારનો ફોટો છે સોમનાથ નો, ત્યારે એમ પડાવ્યો હતો અને આલ્બમમાં ક્યાંય રાખ્યો જ નથી, આ ફાઇલમાં જ પડ્યો. માનવ કેવો લાગે કા ટીચુકડો? જોઉં એવો પતલો હતો માનવ, નાનો હતો ને તઈએ. અને ઇન્સર્ટ નો શોખ તો એને છે ને, જો નાનો હતો ને ત્યારથી હતો. ખુરચી ઉપર ચડે, ખુરચી ઉપર ઉભો રહે ને પછી જોવે હરીસામ કા કે બરાબર ઇન્સર્ટ થયું કે નહીં. અને ઈ સેમ પ્રક્રિયા પ્રોસેસ સાહેબે કરતા નાના હતા ને ત્યારે. એ છે ને ઇન્સર્ટ કરે ને પછી ખુરચી ઉપર ચડીને પછી જોવે કે બરાબર ઇન્સર્ટ થયું કે નહીં કા. જો ઈ ઝેરોક્સ છે, જોરી હા યા કાગળિયું છે પણ ઓલું નથી. દુકાને છે, ખોટી મહેનત કરો માં. 10-10 થઈ ગયા, દુકાને જવાનું મોડું થાય. કોઈનો ફોન આવે ને એ પેલા તમે દુકાને જઈને જોઈ લ્યો, નહીં તો કઢાવવું પડશે. 12 વાગ્યા લગીમાં તો મળી જાય ને? નથી એમાંય નથી. આ ફેરવો જ પણ ભગવાન ભગવાન. ફાઇલે તૂટી ગઈ, હવે ઓવરલોડ કાગળિયા થઈ ગયા. એ બિચારી રોવા માંડી સાહેબ. તો હવે મને તો બક્ષી દો નહીં. એ ઓલા છે
નહીં બ્લડ ગ્રુપનું છે ઓ પોઝિટિવ. એ તમારું છે બ્લડ ગ્રુપ ઓ પોઝિટિવ. હાલો નથી, હાલો હાલો તો મળ્યા. હવે મળશે તો ભલે, નહીતર ખર્ચો છે 50 રૂપિયાનો. ના મળી જ જાય ને. હા, એ દુકાને જ છે ને, દુકાનેથી જ નીકળશે. જો હું તમને કહીશ કે આધાર કાર્ડ ધારાનું ક્યાંથી મળ્યું એ. નિશાળેથી આવી ગઈ છું. અહીંયા જો મારી મમ્મી કપડાં લઈ છે. અહીંયા જો ગીતા માસી ઊભા છે ડરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કૃષ્ણ જય માતાજી. અત્યારે ન્યા જમવાનું છે ગીતા માસીને ઘરે પૂછતો. હા ને ઓય જ જમવા તો આયા. હે અમારા જાઈને જવાનું છે કે હમણાં તો ધારાને ને પપ્પાને મજા છે. ધારાને તો લગભગ ત્રીજો દિવસ છે. હાલ મામ ન્યા જ ઓય બપોરે ગીતા માસ્ટર આજે મારું પહેલું પેપર. અરે વાહ, કેવું ગયું પેપર? મસ્ત ગયું. ઓ વાંધો નહીં. કેવું ગયું તો ટીચરને ખબર કાઢે ને.
તડકો કેવો છે આ બોયડીમાં બોર તો જો એવા ફાલ જો બે આયલા હું સફરભાઈ ની કહેતી તું હરાજી લઈને બેસી જા કા કરે તારા ને બોર નો દેખાડો કયું ની બતાવતી હતી બોલ ક્યાં છે મમ્મી આમાં ક્યાં છે પાંદડા ક્યાં છે હે હાલો જો આઈ રહી ધારા કપડા નથી બદલાવ્યા સીધો ફોન પેલું પેપર હતું પેલું પેપર શું જોવો એ તો હવારનું છે એમાંથી બચ્ચું હોય છે પણ શેનું છે એ નથી ખબર પડતી જો છે ને બચ્ચું નીકળું એમાંથી પણ આ ખાલી ખોખું જ પડ્યું જો ગુલગુલનું છે કે ઓલી નાની ચક્કીનું છે એ ખબર નહીં પડતી નાની ચક્કીનું હોય છે ઓલી નાનકડી ચક્કી નથી બેતી હાવ નાની એનું આખો દી એટલે વેલમાં જ એનો ક્યાંક માળો છે હું સવારે ગોતતી હતી પણ મને મળ્યો નહીં કે આમાંથી જ પડ્યું સવારે આયા છે ને હવે જુગાર કરવો તમે નવરા થાવ ને તો મને છે ને ઓલા મંદિરેથી 2-3 ગરબા લઈ આવી દેજો આપણે મસ્ત એના માળા બનાવીને ટીંગાડ દેવું આખો દી ચકલા તો અહીંયા હોય જ તો એનું ઘર બની જાય ને આવી રીતના છે ને ઓલા નીચે ન પડે ઈંડા આ તો ભલે આમાંથી બચ્ચું નીકળું જાય છે બચ્ચું હોય છે ક્યાંક માળામાં ખાલી ખોતરું જ છે પણ આ અચાનક કહીએ કે એમને પડી જાય તો એ મરી જાય ને અંદર બચ્ચું એટલે એવું ન કરાય આ જોઉં ને આખો દી દેખાડો કરે હવે તો લઈ લઈ શું કરે ખબર છે આ અહીંયા પાણી હોય ને ન્યા પીવા આવે કુંડું ભર્યું હોય ન્યા નથી પીતા બોલો તો એ વૈસે તો કોક દીક પીવા થાય કે પણ ન્યા આખું રોજ ભરીને રાખ્યું તો એમાં પી લેવાય કાંઈ જોયું જો આવ્યું હમણાં અહીંયા ગાંઠિયા ખાય ને એક ગાંઠિયો પડી જાય ને ગાંઠિયો લેવા આવશે ને પછી આપણે પાણી ટાંકામાં ચડાવીએ ને એના બચ્ચા હાટું લઈ જાય જો આમ જો ને ઉપર તો જો ઢેગલો એક છે એમાં તો આખું ભર્યું જાડું હવે પછી આગળ ગીત ગાવાનું ચાલુ કરશે એક 3 ટાઈમ એનો ફિક્સ છે ગીત ગાવાનો એક 5-5:30 વાગે ને એટલે ખબર પડી જાય કે 5:30 થઈ ગયા એક ધારા ઉપર એક કોયલ હવામાં આવે ને ખવારમાં ને અત્યારે બપોરે જો અત્યારે કેવા બોલે પીપરમાં એ નાની પીપરમાં બેઠા મુંગુલ છે નાની ચક્કી લેલાયડા મને તો એવો અવાજ ગમે જો અત્યારે પાછા વાદળા થઈ ગયા 2-3 દિન આંબાલાલની આગાહી છે ને એટલે થાહે ખરી આઈ નહીં તો બીજે પણ થા હે ભલે બીજે થાય બીજે હાલો હવે જમી લઈએ બીજે એટલે અષાઢી બીજે હો હા ઈ બીજે ને ઈ બીજને ઘઉંની વાર છે તો હાલો હવે જમી લઈએ આજે જમવામાં છે આલુ પાલક રોટલી હાલો ઠંડી છાશ આજે દાળ ભાત નથી સારું કહેવાય ને હજી ધારાનું આધાર કાર્ડ ગોતવાનું છે નથી મળ્યું ને નહીં જમીને પેલા ઈ કામ કરવાનું છે જો 2:30 તો વાગી ગયા હાલો તો ફટાફટ થાળી તૈયાર કરી લો પછી મળીએ હાલો ફ્રેન્ડ જમવા આવી જાઓ થાળી તૈયાર છે કા તો જમી લઈએ ને પછી મળીએ આ રે આમ છે કાચરી રાધેશ્યામ હાલો ફ્રેન્ડ તો ફાઇનલી અમે થઈ ગયા છે તૈયાર આજે અમારે છે નાતમાં જમવા જવાનું તો હાલો નીકળીએ 7:30 નો ટાઈમ હતો 8:15 તો ઘરે જ થઈ ગયા છે અને આમે અમને ખબર છે કે 7:30 કીધું પણ 8:30 સિવાય તો કઈ કાર્યક્રમ ચાલુ થવાનો નથી અને પછી સમૂહ રાસનું આયોજન કરેલું છે કેમ કે અમારી નાત એટલી બધી કઈ છે નહીં 600 કે 800 માણસ નાત હશે બસ એટલી જ છે કેશોદમાં તો હાલો બા તો અમારી પેલા વયા ગયા છે અને હવે અમે નીકળીએ અને ધારાને જો આજ મસ્ત મસ્ત તૈયાર કરી છે મસ્તીની હેરસ્ટાઈલ વાળી દીધી કા ચોટલી વાળી વારબી હતી જોઈ લો 3 ચોટલી નહીં 5 છે તો કેવી લાગે ધારા ઈ કેજો હા આમ છેટી વઈ જા તો બતાવું જો ધારાને એટલો શોખ છે ને તૈયાર થવાનો હેરસ્ટાઈલ વારવાનો કેમ કે નવરાત્રીમાં તો ગરબામાં રહી નહોતી તો એની કસર છે ને ધારા મારી પાસે આવી રીતના પ્રસંગમાં જાય ને ત્યારે પૂરી કરી લે કા સાહેબ અને ધારાને તો ગરબા રમવા જવું છે એ ફાઇનલ છે તું સમુરાસ રમવા જઈશ હા તો વાર રાખી દે તો હાલો નીકળીએ અને મેન સાહેબે જો થોડું ઘણું મેચિંગ કર્યું છે કે નહીં તો હાલો એ નીકળીએ વાતું નથી કરી અને ત્યાંનો વિડીયો છે ને લગભગ તો નહીં જ શેર કરું પણ તોય શક્ય થાય ને અમારે જો આ ઢીંગલી બેન રમતા હશે ને તો એ થોડુંક એવું તમારે શેર કરી દઈશ હા તો હાલો બધાય નાતમાં જમવા આવી જજો આમંત્રણ છે તમે અમારી ફેમિલી છો તો આવવાનું જ હોય ને કા સાહેબ તો હાલો હવે મળીએ ત્યાં જઈને હવે મસ્તી જો મસ્તીમાં હાલો તો પહોંચી ગયા છે અમે પાર્ટી પ્લોટમાં હવે જઈએ અંદર કેવું આયોજન છે હું તમને બતાવીશ આ છે અમારો સોનીનો પાર્ટી પ્લોટ જો
અને ધારા તો પાણી જોવે એટલે તો ગાંડી થઈ. તો હાલો હવે જઈએ આગળ. તો થાળી થઈ ગઈ છે તૈયાર. તો જમવામાં છે ઊંધિયું, દાળ, ભાત, મિક્સ ભજીયા, પૂરી, રોટલી, ભરેલી ભીંડી, પછી મેસૂબ છે, ગુંદી પણ છે પણ આપણે લીધી નથી. અને જો બા અહીંયા જમવા બેઠા. બા જય શ્રી કૃષ્ણ. જય માતાજી. જય માતા. જમી લઈએ કા? તો હાલો જો અહીં થાળી તૈયાર છે. ધારા દીદી અહીં બેઠા છે. દાલ ફ્રાય ને ભાત છે. ધારાબેન પાપડ ને ભાત જ ખાવાના છે, બીજું તો કંઈ ખાહે નહીં કા? કા? તો હાલો જમી લઈએ પછી મળીએ. દાંડિયા રાસ રમીને જો ધારા થાકી ગયો. પેલા જમવા ગયા હતા પછી દાંડિયા રસ રમવા. હા, કેટલા વાગે થાળી પડી જવાની? 7:30 વાગે. 9:30 વાગે બેઠા જમવા. અત્યારે 10:30 વાગ્યા. બસ હમણાં હજી તો પુરુષો જમે છે હો. ને આ બાજુ લેડીઝ ના દાંડિયા રસ ચાલુ થઈ ગયા હતા પણ આપણે તો રમવાનો હતા. ધારાબેને ઘડીક વાર રમી લીધું અને પછી આવી ગયા ઘરે, કેમ કે ધારાને એક્ઝામ આલે છે, કાલે ગણિતનું પેપર છે, પછી સવારે વહેલું ઉઠવાનું હોય કા બેન, પછી ધારાબેન ને ઉઠાય નહીં વહેલું. ગણિતનું છે, ગણિતનું કેવું મોટું થઈ ગયું. હાલો માનવના 2-3 ફોન આવી ગયા તો માનવભાઈ વાત કરી લઉં. અને આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. જય ભોલેનાથ. આમું જોઈને કર. હાલો જય ભોલેનાથ.